જાણ માણસ ને નંદ મરણ મારી એ યજાયણા ને પૂરા રાજ યજાયણા ને પૂરા રાજ નિર્દનિયો જેને પેટ ભૈરાના હોય કાજ મારી ભાઈઓ ના ભાવની દેવી મારા પાલવની ભાઈ દો ભલે હોય અબોરડે તોય ખોટા કેરી ભાઈ હું તો ઈ કહું છું મારી આજ ભાઈઓમાં ભાવ રાખ આ ભાવની ભૂખી છે આ ખાવા પીવાની ભૂખી નથી ભાઈઓમાં ભાવ રાખજો નમતું જોખજો ભાવ તો ઓલા ભરતને હતો 14 વર્ષનો વનવાસ રામને મળ્યો અયોધ્યાની માલિકા આવી અને માને કીધું કે માં મારો ભાઈ વનમાં રખડતો હોય અને હું રાજગાદી ભોગવું મળી આ રાજ મને કેમ સારું લાગે ભાઈ વિનાનું રાજ હું કામનું યા માયા શું કામની આ માયા શું કામની ભાઈ નો હોય ભાઈ નો હોય તો માયાને શું કરવી આવો ભાવ હોય ને એક તાર હોય ને દીવી લઈ આવવું પડે પણ અફસોસ તો એ વાત તો થાય છે મારી ના ભાઈ ઘણા પણ ભાઈ માંથી ભાવ વિયો હગું ઘણું પણ હગામાં હગવટ વહી ગઈ મારી નાચરી ભાઈ અત્યારે ભાઈ નું હારું નો દેખી શકે હગું હગાનું હારું નો દેખી શકે આવો કળિયુગ આવી ગયો આવો સમય આવી ગયો ઓલા મારા બાપ પાલવ કોઈને જઈ એકલ બની જાય ને અને બસલા જઈ રોતા હોય ને હમણે ભુવા થવાના શોખ નો રાખજો પડિયા ખાવાના શોખ નો રાખજો આની પાસે તો બે હાથ જોડજો પેલા બાપ પાલન દીધી આપજો કદાચ તું સેલા પગથિયે બેહાડીશ ને મળી તો સેલે પગથિયે બેહી તારા દર્શન કરશું પણ મારા પહોળા રહ્યા ને મારા મસલા આવને નો ધારા મિલતી નહીં મારી વસ્તી
बतावो मारी नाथ એટલે કોઈ જાદુગર આવે કોઈ વૈદાગર આવે અને કોઈ ઉન્મી નર જાગી જાય તેની મને પાલવ ગરીબની દીવીને મને પાર કરીને હાથ કરો બેટા અને જો વૈદાગરની વૈદા જો પાણી ખોલે જો પી નો જાવ ને એ તેની મને પાલવની દીવીને મને કોઈ વાહ વાહ સારું લાગ્યું મને પાણી નો પીઓ આંગણ મંદાવો પરબડી સબ કોઈ પંખી પાણી પી જાય મારા વિહાર કોકો વેળાનો માયરો હસલો આવે કોકો વેળાનો માયરો કોકો હસલો આવે પરબડીની માલીબાઈની સાસ બોલે પરબડી પવિત્ર બની જાય ભાઈ આજે પરની જગ્યા માથે મરીના આ પાણીની પરબડી મારા બાપ પાલવની દી ઓસી ગુડી નો કરાગું બને નબળું પાણી ભાગે કોણ બાવન પાનાના ચોપડામાં કોક દુબળું પાનું તૂટી અને ધરતી માથે પડ્યું હોય ને પણ દુબળું પાણી હંધાડે મારા બાપ પાલવની દીવીઓ મારી વસ્તી ટકા જગ્યા માથે મારી વસ્તીનું દુબળું પાણી રહ્યું ને मन पालवनी दीदी ने मन वालू मन पालवनी दीदी ने मन वालू पर मेरी बस्ती मारा बनी रह जावो मेरी पालवनी देवी कीधी करता वो कदा भाइयों रूठी जाए हगू रूठी जाए पर मेरी दुबरी वस्ती की माया मेली और जो पालवनी देवी जो वेगरी जावने ए तने મને પાલવની દેવીના નામનો સાડીઓ બાંધજો સોગડીયું નામ રખ લેતી નહીં સોગડીયું તે કોલેજ ને ઉભી રહેતી નહીં મારા બાપ પાલવની દેવી અરે મારાના કર્મ જુદા છે તું તો એક જ છો અને આજા જગ્યા માથે હવા પાલીનો તાવો મારા બાપ પાલવની દેવી કદાચ જમવા આવી હોય અને મારી વસ્તી મારી નાઈટ કપોરો મારે બેઠા અને મારી નાઈટ નો જો ટપોરો હુનો પડવા દઉં કદાચ કોઈ માથા વિનાના મેષ જાગી જાય અને મારી વસ્તી માથે કોઈ હેરું માંડે આંગળી સીધે અને જો પારકરી જો એનો હગડ નો ગોતી લઉં આમળે
ખાખરે પણ જેની દુધાળિયા કોનેથી વાપડે અરે મારી વેકડ નથી આવી હજી વીરવાસના હાડા તંદીનો હડકવા હાયલો હોય અને કદાચ કોઈને કારોતરા નાગ દઈ ગયા હોય આવો ભાઈ મારી સાયરની વેરુ મારી સાયરની વેરુ મારા મારી સાયરની વેરુ મારી દેવી મારા રત્નાગર માયાલુ રે મારા રત્નાગર એ માયાલુ મારા રત્નાગર માયાલુ તન મનાલું તન મના કેવો તમારે કીધું છે ને ભાઈ જેમ સુખીઓ વાળીયું વાવે એમાં દુખિયા ભોગેશો સુખીઓ વાળીયું વાવે એમાં દુખિયા ભોગેશો સુખીઓ વાળી વાવે હું બોલું સાંભળો તો હું ને માતાજીને હમ ખાવજો સાંભળો સાંભળો નથી સાંભળતા સાંભળો તો આપણે ચાલુ રાખીને કે પછી અમે ભુવન મઠમાં વ્યા જાય એમને ધૂણી લઈ બીજું આ તમારા સાંભળવા હાટું તો માયક ને રાખ્યું બાઈ ખાલી ભુવન પાવડી તમે મઠમાં જઈને ન ધૂણી લઈ ગયા કાયો ગા હા એટલે તમે સાંભળો તો ગાય બીજું કઈ નહીં તો આ બાયરે ચાલુ રાખી હા એટલે સાંભળો મારી નાખ સમજે બાયુ હગાવાલા અને ખાસ કરીને તો બાયુ સમજ્યા બાયુનો શું હોય અવાજ ઝીણો હોય ને કોકિલ કંઠી એટલે સાંભળો સાંભળો આજ નથી હો પછી સવારથી તમને વાતો કરજો મારું ખાવું લીધું ખોબાઈમાં ભૂખ વિનાનું ભાવે નહીં દુઓ કે દસમો વેદી ઉમંગ વિનાનો આવે નહીં ભાઈ સભાને સોહાય હું તો ઘણી વખત હવે તો કઈ કઈ પછી જાજા આંખે થઈ જાય એટલે આજ ઓછા ભુવા છે ઘરનો ડાયરો છે એટલે કહી દઉં કેવી સભા છે કેવો ડાયરો છે ક્યાં આપણે બેઠા છીએ આ હાથી થોડીક તકેદારી રાખવાની જરૂર છે થોડીક ધ્યાન રાખવાની જરૂર છે ખાસ કરી તો આપણા દેવબીજક સમાજના જે જુવાનિયા યુવાન છે એમને કહું છું કારણ કે ગઈઢિયા તો બાપા એને હવે ખાઈ લીધું પી લીધું હતું હરી ફરી લીધું
આપણે ક્યાં બેઠા છે, કેવા કાર્યની માલિક આવ્યા છે, આ બધું જોવું પડે. આ કોઈ વ્યવહારિક કાર્ય નથી, માણાનું કાર્ય નથી, આ ધર્મનું કાર્ય છે, આ દેવીનું કાર્ય છે. દેવીના કાર્યની માલિકા, દેવીના ધર્મના કાર્યની માલિકા ગયા હોય ને, આપણા ઘરે કોઈ માણા મહેમાન થઈને આવે તો આપણે એની હેંજા રાખી છે, એની હાહે રહી, એને ગોદડું પાથરી દઈ, ન હોય તો આમ ગમે કોક પાસે માંગી લઈએ. એટલે માણા આવે ને જો માણાની હાહે આપણે રહેતા હોય તો આ તો દેવી આવી છે ભાઈ. પછી આપણી દેવી હોય તો ભલે, નાયતની દેવી હોય તો ભલે, દેવી તો દેવી છે. મારી નાયત ઘડી કહીએ ને ભાવથી ભજી લિયો, એ ઘડી કહીએ ને ભાવ બતાવો, એના હામો દોર રાખો. માણાને હારું લગાડો ને, માણા રીજી જાય તો શું આપી દી? કદાચ એક તક ખારું જમાડે, કદાચ ખારો સાપ આવે, પણ આમ જો દેવીને હારું લગાડો ને, તમારી પેઢી ઉતરી જાય. અને આ દેવી હાથું તો રોવું પડે. આમાં રોયા છે, જે રોયા છે એને ખબર છે. હા, આ તો જેના માથે દુઃખ પડ્યા છે ને એને ખબર છે. દેવી હાટું મારો બાપ પાલવ રોયો, કોશિયા રાહુલા એને પડ્યા. આપણની જગ્યા માથે મારો બાપ રણછોડ રોયો હોય છે. મારા બાપ રણછોડ ના યાહુડાની દેવી, મારા બાપ પાલવની જાણવા તો વ્યાઈ ગયા. અમારી આ વસ્તી નહીં ને, મારા બાપ પાલવની દેવી, મારા બાપ રણછોડની દેવી દુબળી છે. વો આ વસ્તી ન્યા છે ધરતી ને સોગાડી જો માયા મેલી દેતી નહીં. પણ બેટા આપણની જગ્યા માથે બોલી છો. મારા બનીને આઈ લાવો, મારી પાલવની દેવીના, મારી રણછોડની દેવીના બનીને આઈ લાવો બેટા. અને કદાચ મારા પહોળાવને જો હોશિયારા થવા દઉં, અને મારા પહોળાવને જો કોઈ નબળો નિહાકો નાખવા દઉં ને, તેની મને પાલવની દેવીને, મને રણછોડની દેવીને મને ખોટ લાગી જાય. આમળે જયંતીલાની માંગણી કેટલી છે તું જાણે. મારી મારે મેળ્યું નથી કરવી, મારે બંગલા નથી કરવા, મને લાખોપતિ નો કરતો કાઈ નહીં, કરોડપતિ નો કરતો કાઈ નહીં, પણ 12 મહિને આમ જો 1 રૂપિયાની અગરબત્તી લઈ મારા બાપ રણછોડની દેવી. મને બાપ કરીને મને પાલ વઈ
વસ્તીના કામ કરું, મારી નાચના કામ કરું, અને કદાચ કોઈ મારી કણોઈ હોય, મારી કુવાસી હોય, કોઈ મારી દીકરી જા કરે તો કામ કરે. ઝૂંપડીએ કોક તો જાજો એના મન તો થાજો. ઝૂંપડીએ કોક તો જાજો એના ગરીબાઈ માયા ધન દોલત પૈસાથી કોઈ અમીર થતું નથી, કે નો હોય તો કોઈ ગરીબ નથી થતું. ગરીબાઈ તો હાડુમાં હોવી જોઈએ. ખરેખર આજે અમારી દીકરી અહીંયા દીધા, એમને 8-10 વર્ષ થઈ ગયા, પણ મારા હામી વાત ન કરીએ, ફોનમાં વાત ન કરીએ. ખરેખર કારણ કે એટલો એક મલાજો છે. અને જેને આડુમાં, કારણ કે જેને દુઃખ જોયું હોય ને ભાઈ, જેને ગરીબી, જેને દુઃખ જોયું હોય, દેવીની, ભગવાનની, ભાઈઓની, હગાની, એને ખબર હોય. બાકી સુખી જાને દુઃખની સુખીઓ માણા હોય, જેને દુઃખની નો ખબર હોય, અને દુખીઓ હોય ને જેને સુખનું સપનું ન જોયું હોય. પરિણામ જેના માટે દુઃખ પડ્યા હોય, જેના બસલા રોતા હોય, મારે ક્યાં જાવું, કેને દુઃખની વાતું કરવી, મારા બાપ પાલવી. અરે ક્યાં જાવું, કેની પાસે દુઃખ જાવું? જગત માય મારું કોઈ રહ્યું નહીં, અમારા યાહુડાલું છે. અરે જગતમાં અમારા આહુડાલું છે કોઈ નહીં. હું તો એ કહું છું, ભુવા પાસે ન જાવ તો કાંઈ નહીં, પટિયાર પાસે ન જાવ તો કાંઈ નહીં. ઓગદીક મધની રાતે ઝૂંપડામાં આહુડું પાડજો. એ મારા બાપ પાલુની દીવી, અમને રોતા મેલી ને ક્યાં વહી ગઈ, અમને રોતા મેલી ને ક્યાં વહી ગઈ. અરે ભાઈઓ વ્યાઈ ગયા, હગા વ્યાઈ ગયા, જગત પીવું ગયું. મારા બાપ પાલવની દેવી મારું દુગરું પાણી તને નજરમાં ન આવ્યું. કદાચ આવો હોશિયારો ટકોરો મારો, અને જો મધની રાતે 80 વર્ષની ડોહરની બડી બડી વસ્તી પાસે તો આવી નથી.
આ ઓશિયારા નો કરતી હો મને મારી વસ્તી કવાથી પાસાવ્યો અને મારી પાલવની દીવી હામો દોર રાખો અને એક માળાના મોતીડા બની મારી વસ્તી કદાચ મધરી રાતે હાથ કરે અને બેટા તો મધરી રાતે જો ખબરું ન લઉં ને મને પાલવની દીવી મને કોઈ લાગે હો ભૂતડી નાગના ટપોરેલી દીવી એલા તેદી આવી હતી એમ નહીં આઈ જઈ આવે હો મકનભાઈ કદાચ વધેની વાઈટ હોય અંતરિયાર વિયાઈ ગયા હોય અને અહીંયા એકલા પડી ગયા હોય અને જઈએ માથે વેળા આવે ને તો એકા બને બાપા લવલી દીવી ક્યાં ગઈ હમણે શાયર ને હંસલા ઘણા હંસલા ને શાયરે સારો સરે મોતી તણો હંસલા રેતા સરોવર ની મારી જાય મારી ના સરોવરે સરોવરે હંસલા નો હો એ વન્ય વન્ય સધન નો હોય વન્ય વન્ય સધન નો જમ નાગે નાગે મણી હોય નહીં ઘરે ઘરે સીસા હોય નહીં એમ ભૂએ ભૂએ દેવી નો હોય આપણને અત્યારે એમ છે કે ભાઈ ભૂવા થઈ ગયા એટલે દેવી આવી જાય ના દેવી હાટું તો હાડની કાંગસ્યું કરવી પડે છે દેવી હાટું આમ જો હથેળિયું મારવી પડે આગળ ધુપેડિયા નતા ઢાંકણિયું નથી આપણા વડવા હથેળિયુંમાં હવન દેતા પણ એ મારા બાપ પાલવ જેવા મારા બાપ રણછોડ જેવા પૂન એનું છે ધર્મ એનું છે ધર્મ તો મારા બાપ રણછોડ નું છે મારી અમારું કાઈ નહીં પણ હાબર મારા બાપ પાલવની દેવી બાવડની ગાડી વાળી હોય એમાં હતા સોળ હરખા ન હોય એમાં કોઈ દુખિયા જાણવા હોય કોઈ માયાના બળે રખડતા હોય કોઈ ભાઈઓના બળે રખડતા હોય પણ કોક નોંધારા બસલા હોય ને મારા બાપ રણછોડની દેવી મારા દાદા પાલવની દેવી મારી વસ્તી મારું જોર લઈને રખડે અને મને રણછોડની દેવીને ગરીબી બતાવે અને બેટા જો ગરીબીનો હિસાબ તો જવા દઉં રેડવી કિનારી
ની મારી માં જલાવડી રે રે પછી મગદરિયો ભીડીને મારી બાથો પછી ખાડા ખાપડ લઈને હાથ મારી જલાવડી રે પછી કુંડા માથે રમવા ઉતરીને મારા બાપ રણછોડની દેવી રતે રે મારા બાપ પાલવની દેવી મારી ગઢ કરી મારી વસ્તી સામે તો વાત ન મંડાય લાગ ન મંડાય પણ કોઈ મારી નાક નો અણખો કરે અને મારી નાક માથે વેરા પડે આમળે આમળે પાલવજીની દેવી મારા બાપ પાલવની દેવી અરે મનોનાકનો ખજાનો बाप विराना ये पैदा पानी अली दीदी मेरा बाप पालवनी दीदी अरे ये कदी मेरा बाप विरिया नु पैडू पानी हो અને બેટા ઈ પૈડું પાણી જો રેઠું મેલું પણ મારી વસ્તી કદાચ મારી કીધી કરે મારી પાલવની દીવીની ઓળખાણ રાખીને હાલે બેટા અને મારી વસ્તીની જો કીધી નો કરી દઉં અને મારી વસ્તીની જો ઓળખાણ જગમાઈ જો મેલું ને એટલે મને પાલવની દીવીન મને બાપ વીરાની દીવીન મને ખોજ લાગી જાય હો અરે નબળું પાડ્યું મારી નજરમાં આમાં પાઘડીઓ વાળા કોઈ નથી જો કાસો નિભાડો બેટા કાસો નિભાડો તો હુંનો થવા દઉં અને મારી વસ્તીની જો માયા મેલી અને જો શેટી જાવ આમળે મરી કુઢાની ખેતનારી મરી કારિયા ભુરિયાની સાડે નહીં કાઈ કે હો રે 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 કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે
જાગ તું મહાણિયું મને દુનિયા પાલવાલી મને પાર કરીને બતાવો મારી ના સાંભળે પંચમળે ક્યાં કોઈ છે અને બેટા એકલા જાણી દુબળા જાણી અને મારી વસ્તી માથે કોઈ હેરું માને આમળે દીવા બળે એ ધણકો આયુ તને હેરીએ પણ મારી વેગડે ને લોયાવી વીરવાસરા જેના કોણની માલીબા મારો સોલંકી સુબો એ વીરવસરા જ પૂજાતો હોય મારી વસ્તીના કામ કરું મારી નાચના કામ કરું અને કોક દી ઘાડા તંદીને આયલા હડકવા હોય અને કોઈને એક અક્ષર કારોતરા નાગ આપડી ગયા હોય અને જો કારોતરા નાગના જો ઝેર જો સડવા દઉં આ બાબા મીઠા મેરા મણની કુંજડી મારી મીઠા મેરા મારા દાદા પાલવની દેવી મારા બાપ પાલવની દેવી સુખીઓ વાળી વાવે દુખિયા ઉગે સોળ પણ લાગી જેને કરમની કેણીયું કેને દેવો દોહમાં એ મારા બાપ પાલવની દેવી સાથી સાથી હમણી દાઢી લઈ જગતમાં લખડતા હોય પણ ઓરતો મારા બાપ પાલવની દેવી નો હોય મારા બાપ ભીમલા નું નબળું મારું મારા દાદા ભીમલા
આ બિહાની ખેદનારી મારી જલાવડી મારા બાપ ભીમલાલી દેવી રે રે જાંજુલી જાબડી દુનિયા મહાણી જેવા કોઈ મને પાર કરીને બતાવો આમળે અરે મારી વેગળ કારણ વીરવાસના અક્ષર હાડા તંદી નો આયલો હડકવા હોય અને કોક દીક મને સોલંકી વાસરા ને તા કરે કે મિત્રો અંતરના ઉનાળની કુક વેદુ પાયે વસાય બાકી ચિત્તની વાતો ચોરે ન થાય સંગ્રહ મારી ના કેવત માં કીધું છે દુઃખની વાત કરવી કે ને પેલા કવિએ કીધું છે કેલ્યા કરું મારા દુઃખના કેલી વાતું વાતડીએ ડોલે કોને કરું મારા દુઃખના કેરી વાત વાતડીએ વેમાન ડોલે મારા દુઃખની વાત જો વનમાં જઈને કરું ને કવિ કે વનના ઝાડવા કોઈ માયા હાટું રોવે ખેતર વાળીઓ હાટું રોવે પણ હું તો ઈ કહું છું જયંતિભાઈ આ ધર્મ છે દો ધારી તલવાર છે આનો પંથ બહુ દોયલો છે ધર્મ જોતું હોય ને બે જ બોલી હોય એક ધર્મ અને એક કર્મ અને આપણા વડવા કહીએ છે કર્મ નું નો રહેવું ધર્મ નું રહેવું મારી નાય
ધર્મ હાટું થઈ ભાઈ જાતા કરવા પડે ત્યાં હતું જાતું કરવું પડે મારી નાગરી ધર્મ જોતું હોય તો જગત ને જાતું કરવું પડે ધર્મનારી એનું ન થવાય પણ છેવટે તારે ને તો ધર્મ તારે મારી ના એના હૈયાની માલિકા જો સેજ ખટક છે ધર્મ હામો ઓરતો છે મારી ના કારણ કે અમે તો માણાના મોઢા જોઈને ત્યાં ખબર પડી ગઈ કેને કેવું રાગની રાગ સાંભળે કોણ એક જાળ તું મેરી દીક્ષાના ખૂણે રોતા છે પણ ઓર તો મારા બાપ પાલવની દેવી લોક રેવા દે મળે રેવા દે મન રાખ ને મન રોવલાય મા મન રાખ ને યા રોવલાય મા મેરી દેવી ભલે મને ભૂવો થવાનો શોખ નતો મારા બાપે તારા હામે ભૂલી કઈ માંડી તને ખબર નથી પણ મારી જેદી જે મારું બાવડું જાયલું ને મારા બાપ પાલવની દેવી કેદી તું બોલી છે મારી મારે જગત નથી જોતું મારે મારા બાપ પાલવની દેવી જોઈ છે પણ મારી મારા પહોડારિયા ને બાપ પાલવની દેવી હવાય માળો ઉનો થવા દીદી માળો ઉનો થવા દીદી લે હમણે સેલા શ્વાસા લગી એનો માયામાં જીવ નતો ધન દોલતમાં જીવ નતો એનો સેલો શ્વાસા હતો ને તો જીવ તો મારા બાપ પાલવની દેવી હતો અને દરિયાની સેલી વેડાઈ છે ને અરે મારા બાપ પાલવની દેવી તો કેતો કયો છે હો એની ભલામણ ભૂલતી નહીં એની ભલામણ ભૂલતી નહીં મરી બકરિયા દેહાની ભાગનારી રે મરી કારિયા ભુરિયાની ભાગનારી રે પણ મારા ભરતિયા મારા ધનિયા જેવી ગરીબી રાખીને બેટા આયલો બાપ મેલી લીયો તારી સિવાય પહોડાવનું કોઈ નથી મેરી દેવી આધાર તારો છે
મારી તું તો અમારું ગરીબનું ઉપરાણું છો. અમારે જગતના જોર નથી. અરે પાનકરી આમળે આમળે ભલે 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 મને હાઈલા હડકવાના પાલવનાર વીરવાસના આય મારા સોલંકી તું તો સમજો આ મારણી આટલું રખોલ્યો છો બેટા મારા પહોળા દેહ જાય વધે જાય. હા હા